માટે આનંદ લેવા માટેનો આ સરળ માર્ગ છે. ભગવાનનો જેવો છે તેવો મહિમા સમજવો અને હંમેશા ભગવાનની દરેક ક્રિયામાં લીલામાં દિવ્ય ભાવનું ચિંતન કર્યા કરવું. એમના મુક્ત પુરુષોના કાર્યમાં પણ દિવ્યતાનું ચિંતન કર્યા કરવું. આ આખા એ સત્સંગ સમુદાયમાં દરેક સંત અને દરેક હરિભક્તમાંથી ગુણને ગ્રહણ કરવો. અને મહારાજ કે પોતામાં ગમે તેવા મલિન સ્વભાવ હોય, કામ ક્રોધ લોભ બધા, પણ જો ભગવાનને નિર્દોષ જાણીએ તો જરૂર બંધો નિર્દોષ થઈ જવાય. પછી આગળ મહારાજ કહે છે, ભગવાનનું સ્વરૂપ કહેતા ભગવાનની મૂર્તિ, માયા ને માયાના જે ગુણ તે થકી પર છે. ભગવાનની મૂર્તિને વિશે માયાનું કોઈ કાર્ય નથી. માયાનું કાર્ય મૂળ પુરુષ સુધી જ, મૂળ પુરુષ પણ માયાના કાર્યથી પર કહેવાય. ઐશ્વર્યાર્થીઓ બધા જ માયાથી પર છે. અને ભગવાન આપણને મળ્યા શરણ ભગવાન તો માયા અને માયાથી પર જે ઐશ્વર્યાર્થીઓ એ બધાથી પર છે. એ માયા અને માયાનું કાર્ય અને માયાના જે ગુણ અને માયાના જે વિકાર, જે પૂર્વે આપણે કહ્યું તે પ્રકારે બધાથી ભગવાન પર છે. એને કોઈ માયાનો વિકાર નથી, કોઈ ઐશ્વર્યમાં આસક્તિ નથી, કોઈ ઠેકાણે આસક્તિ, કોઈ વિકાર, અને હંમેશા નિર્લેપ છે. કે તો પણ આવા ભગવાન આપણા કલ્યાણ કરવા અક્ષરધામમાં તે સીધા અહીંયા દર્શન આપ્યા. કોઈ ઠેકાણે વચ્ચે રહ્યા નહીં. કેટલી આપણા પર દયા કો એ ભગવાનની. બસ એ ભગવાન આવા છે તો પણ આપણા કલ્યાણ કરવા માટે આપણા જેવા થઈને આ લોકમાં પધાર્યા. હવે જે આ લોકમાં ભગવાન પધાર્યા ને, અને આ લોકના મનુષ્યો છે ને, જીવો બધા છે ને, જેવું પોતામાં હોય ને એવું સામે દેખે. આ સામાન્ય આમ જ છે, જેવું પોતામાં વર્તતું હોય એવું દેખે સામે. વડતાલના 11મા વચનામૃતમાં ભગવાને પ્રશ્ન કર્યો છે કે પંડિતો પુરાણીઓ શાસ્ત્રો વાંચે છે તો પણ ભગવાન અને ભગવાનના મુક્તને વિશે પોતા જેવા ભાવો પરઠે છે. માટે પોતે વિકારથી રહિત થઈ શકતા નથી. એટલે ભગવાન આપણા કલ્યાણ કરવા આપણા જેવા થઈ આપણે મધ્યમાં આવ્યા. તો પણ અહીંના જીવો પોતા જેવા ભાવ ભગવાનને વિશે પરઠે. અને જ્યાં સુધી પોતા જેવા ભાવ પરઠે ને ત્યાં સુધી એને વિશેથી એક પણ દોષ હટે નહીં. ઉલટાના દોષ ઘર કરી જાય. પ્રથમનું 58મું વચનામૃત ચોથો પ્રશ્ન ડડ થઈ જાય. માટે હંમેશા ભગવાનને, ભગવાનના મુક્ત પુરુષોને દિવ્ય જાણવા. ભલે આપણને મહારાજ કે વડતાલનું પહેલું વચન પોતાને ગમે તેવા ભાવ વર્તતા હોય, પણ ભગવાનને ભગવાનના મુક્તને ગુણાતીત જાણીએ, દિવ્ય જાણીએ તો આપણે દિવ્ય થઈ જઈએ. બહુ સરળ માર્ગ છે. દોષથી રહિત થવાનો, દિવ્ય થવાનો સરળમાં સરળ માર્ગ છે. બેઠા બેઠા આ ચિંતન કરવું, હે ભગવાન દિવ્ય મૂર્તિ છે, ભગવાનના મુક્તાત્માઓ દિવ્ય મૂર્તિ છે, એમના એક એક ચરિત્ર જીવોના કલ્યાણને માટે છે. જોને આ કલ્યાણને આના માટે કેટલું ભગવાને આ ચરિત્ર સુંદર મજાનું કર્યું, સુખ આપવાને માટે.
એમ બંધુઓ દિવ્યતાનું ચિંતન કર્યા કરવું, તો પોતાને વિશે ગમે તેવા દોષ હોય ને તો પણ દોષ ટળી જાય. બહુ કામ પીડતો હોય પણ ભગવાનને ને ભગવાનના મુક્ત પુરુષને નિર્દોષ જાણીએ, નિષ્કામ જાણીએ તો આપણો કામ ટળી જાય. ક્રોધ પીડતો હોય પણ એમને ક્રોધથી રહિત જાણીએ, આપણે ક્રોધથી રહિત થઈ જઈએ. લોભ પીડતો હોય પણ એમને નિર્લોભ જાણીએ તો આપણો લોભ ટળી જાય. અને કદાચ સાધના ઘણી કરી હોય અને દોષો ટાળવા પ્રયત્ન કરવા લાગે કે મેં આ દોષ ટાળ્યા છે, પણ મોટાને વિશે જો દોષ કલ્પીએ ને તો ટળી ગયેલા દોષ દેખાતા હોય તો ઉગી નીકળે પાછા. હો, એટલે દોષ ટાળવા માટેનો બહુ સરળ માર્ગ ભગવાન બતાવે છે. હંમેશા ભગવાનને વિશે, ભગવાનના મુક્ત પુરુષને વિશે દિવ્યતાનું ચિંતન કરવું. તો થાય કે આજે દિવ્યતાનું ચિંતન કેવી રીતે? તો એમને જે જે લીલાઓ કરી હોય, જે જે આજ્ઞાઓ કરી હોય એ જીવના હિતને માટે કરી છે, આપણા કલ્યાણને માટે કર્યા છે લીલાઓ, આપણા હિતને માટે આજ્ઞાઓ કરી છે. ભગવાને કેટલી બધી આપણી રક્ષા કરે છે. આ પ્રકારનું ચિંતન. એટલે આ તો ભગવાને 200 વર્ષ પહેલાં કે 250 વર્ષ પહેલાં હતું, હવે આ બરાબર નહીં, શિક્ષાપતિ આટલું આ બરાબર નહીં, આ દોષ કલ્પ્યો કહેવાય. શું કહેવાય? દોષને કે શિંગડા પૂંછડા નથી, આટલું બરાબર ઠીક કરતા નથી. આ જે સંકલ્પ થાય એટલા દોષ કલ્પ્યા કહેવાય. અને એ જે દોષ છે ને એ આપણને દુઃખ દે. ભગવાને બહુ આપણા કલ્યાણને માટે લીલાઓ સારી કરી છે, આજ્ઞાઓ સારી કરી છે. આ એમ ચિંતન કરીએ શું દિવ્ય ભાવ, તો આપણા દોષ ટળી જાય. મહારાજ કે સૂરજ સામે કોઈ ધૂળની ફાંટ ભરી અને ઝાંખો કરી દઉં, એનો પ્રકાશ ન દેખીએ કે શું સૂરજનો પ્રકાશ ન દેખીએ કે એને ઝાંખો કરવા માટે ધૂળની ફાંટ ભરીને ફેંકે કે આ જાય ઉડે ધૂળ, ઝાંખો થઈ જાય અને બસ આંખ ફરીને જોવા જાય, બોલા પોગી. સૂરજ ઝાંખો થવાનો નથી, પણ એ ધૂળની ફાંટ જેને ફેંકી છે એની જ આંખોમાં પડવાની છે અને એની આંખો બુડાવવાની. માટે હંમેશા નિર્દોષ થવા માટે ભગવાનને વિશે, ભગવાનના મુક્ત પુરુષોને વિશે દિવ્ય ભાવનું ચિંતન કરવું. અને મહારાજ કે પોતામાં ગમે તેવા મલિન સ્વભાવ હોય, કામ, ક્રોધ, લોભ બધા, પણ જો ભગવાનને નિર્દોષ જાણીએ તો જરૂર બંધો નિર્દોષ થઈ જવાય. અને આમાં કોઈ દાખલા નથી. કો ભૂખ્યું રહેવાનું છે કે એક આસને બેસીને તપશ્ચર્યા કરવાની છે? ફક્ત શુભ ચિંતન જ કરવાનું છે. બેઠા બેઠા સારું ચિંતન કર્યા કરવાનું છે. અને જો દિવસમાં પછી આનંદ, જીવનમાં આનંદ વૃદ્ધિ પામશે. આ બધું પ્રેક્ટિકલ નોલેજ છે. પ્રેક્ટિકલ કરવાની વાતો છે બધી. આ જેટલું પ્રેક્ટિકલ કરીશું ને એટલો આનંદમય દિવસ જશે. આપણા દિવસો ક્યાં દિવસ ગયો, ક્યાં દિવસ આથમી ગયો, આનંદ સાગરમાં પસાર થશે બધા. અને પેલાને દુઃખનો અંત જ ના આવે. માટે સત્સંગમાં રહીને અમારે, તમારે, આપણે સૌને બસ આવું શુભ ચિંતન કર્યા કરવાનું. જે શ્રેષ્ઠ મુમુક્ષુ છે એના માટે બહુ સરળ સુખનો માર્ગ છે. બસ શુભ ચિંતન કર્યા કરવાનું. આ ચિંતન કર્યા કરીએ તો બંધો બેઠો આનંદ વૃદ્ધિને પામે. અને મહારાજ આવા આપણને સુખિયા કરવાને માગે છે. મહારાજ ઘણી વાતો કરે છે કે આ સત્સંગમાં આવીને બેઠો હોય, ગમે તેવો કદાચ એનો સ્વભાવ હોય કે, પણ આ સત્સંગમાં બેઠો છે ને માટે એના અહોભાગ્ય છે. બહુ ભાગ્યશાળી છે એ જીવાત્મા. તો એના યોગ મળ્યો છે. એમ દરેકનો ગુણ લેવો. અને સત્સંગમાં જે ભગવાનની પ્રાપ્તિ થઈ છે ને એનો મહિમા વિચારો તો બંધુઓ જીવાત્મા બળ આવતું જાય. નહીં તો ધર્મ નિયમ પાળીએ
બધું જ કરતા હોઈએ, પણ વાસી વાસી ન મટે હો. જે આનંદ વર્તવો જોઈએ સત્સંગનો, પ્રાપ્તિનો, એ આનંદ ન વર્તે. માટે આનંદ લેવા માટેનો આ સરળ માર્ગ છે. ભગવાનનો જેવો છે તેવો મહિમા સમજવો અને હંમેશા ભગવાનની દરેક ક્રિયામાં, લીલામાં દિવ્ય ભાવનું ચિંતન કર્યા કરવું. એમના મુક્ત પુરુષોના કાર્યમાં પણ દિવ્યતાનું ચિંતન કર્યા કરવું. આ આખા એ સત્સંગ સમુદાયમાં દરેક સંત અને દરેક હરિભક્તમાંથી ગુણને ગ્રહણ કરવો. જો દિવસમાં અને પછી જીવનમાં આનંદની કેવી વૃદ્ધિ થાય છે. માટે સુખ લેવાનો માર્ગ મહારાજ સમજાવે છે, સુખી થવાનો માર્ગ સમજાવે છે. આપણે સૌ એ માર્ગે ચાલ્યા છીએ, એ માર્ગે સવિશેષ ગતિ કરવાની છે. જે કાંઈ કચાશ છે એ કચાશ આપણે આપણા ગુરુ થઈને ધીરે ધીરે સત્સંગમાં ભગવાનનું બળ રાખીને એ કચાશ ટાળવા પ્રયત્નશીલ